હેલો ફ્રેન્ડ્સ, હું ચેતન સોની વોકેબ્યુલરી ડેવલપમેન્ટના કોર્સમાં અને એમાંય સ્પેશિયલી વન વર્ડ સબસ્ટિટ્યૂટની વિડીયો સિરીઝમાં તમારું સ્વાગત કરું છું. એકદમ સરળ રીતે આપણે વર્ગ 1, 2, 3ની ભરતી પરીક્ષા, ગુજરાત ગવર્મેન્ટ તથા IBPS અને સ્ટાફ સિલેક્શન કમિશનની એક્ઝામમાં વારે ઘડીએ પૂછાતા અને પૂછાય એવા વર્ડ્સનું અહીંયા લિસ્ટ હું તમને આપું છું. આપણે 1 થી 25 વર્ડ્સ આ વિડીયોમાં જોવાના છીએ. એમને વન વર્ડ સબસ્ટિટ્યૂટમાં એટલે કે શબ્દ સમૂહનો એક શબ્દ કેવી રીતે થાય, અને આપણે નેક્સ્ટ વિડીયો સિરીઝના અંદર આપણે એ જોવાના છીએ કે 5 શબ્દો લઈને એમના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી અને એમનો ઉપયોગ કેવી રીતે થાય સેન્ટેન્સમાં, એ પણ જોવાના છીએ. તો સૌથી પહેલાં આપણે આ કામ કરીએ કે 25 વર્ડ્સ આપણને શબ્દ સમૂહમાંથી એક શબ્દ એટલે કે વન વર્ડ સબસ્ટિટ્યૂટ ફાવે. આ 25 શબ્દ ફાવે તો જ તમે એના સિનોનિમ્સ, એન્ટોનિમ્સ અને એની યુઝ માટે નેક્સ્ટ વિડીયોની સિરીઝ તમે લઈ શકશો. તો ચાલો જોઈએ આજના 25 વર્ડ્સ. ફર્સ્ટ છે ડિફેન્સ ધેટ વન વોઝ એટ અનધર પ્લેસ એટ ધ ટાઈમ ઓફ ઓફેન્સ. એટલે કે કોઈ ગુનો થયો હોય એ ગુના વખતે પોતે તે સ્પોટ ઉપર હાજર ન રહીને બીજી કોઈ જગ્યાએ હતા, એટલે કે પોતાની અનુપસ્થિતિ બચાવ માટે અનુપસ્થિતિ બતાવવાની હોય તો એને કહેવાય છે એલિબી. તો આ પહેલો વર્ડ છે તમારો એલિબી. એ જ રીતે મિત્રો ધેટ કેન બી ઇઝીલી એપ્રોચ્ડ, કે જેને સરળતાથી પ્રાપ્ત કરી શકાય, ઇઝીલી અપ્રોચેબલ હોય તો એને કહેવાય છે એક્સેસિબલ. એક્સેસિબલ એટલે સુલભ અથવા સરળતાથી પ્રાપ્ય. નેક્સ્ટ વર્ડ છે મિત્રો ધ ઓરિજિનલ ઇન્હિબિટન્ટ ઓફ અ કન્ટ્રી. ઇન્હિબિટન્ટનો મતલબ થાય રહેઠાણ, અને દેશના અંદર ઓરિજિનલ ઇન્હિબિટન્ટ એટલે કે રહેઠાણ કરતા હોય એવા લોકો. અહીંયા ઇન્હિબિટન્ટનો મતલબ રહેઠાણ કરતા લોકો માટે આપ્યું છે. તો એનો મતલબ મૂળ નિવાસી કોણ, આદિવાસી પ્રજા કોણ, પહેલાંથી જ રહેતી હતી એ પ્રજા કોણ, દેશની મૂળ જાતિ, એને કહેવાય છે અબોરિજિન્સ. મિત્રો આ શબ્દ તમે જોઈ શકો ઓરિજિન ઉપરથી બન્યો છે અબોરિજિન્સ. ઓરિજિન એટલે મૂળ, એના ઉપરથી અબોરિજિન્સ. નેક્સ્ટ છે વર્ડ મિત્રો અ પાર્ટનર ઇન ક્રાઇમ, એટલે ગુનાના અંદર જે પાર્ટનરશિપ કરી હોય, સાથ આપ્યો હોય, અથવા એને એમ પણ પૂછી શકે અ પર્સન હુ હેલ્પ્સ અનધર કમિટ અ ક્રાઇમ ઓર વન્ડરફુલ એક્ટ ઇઝ કોલ્ડ એ કમ્પ્લાઇશ. તો અહીંયા એવો વ્યક્તિ કે જે બીજાને કોઈ ગુનો કરવાના અંદર સાથ આપતો હોય. મિત્રો આ શબ્દ આ રીતે પણ યુઝ થઈ શકે તો છે જ, કે કોઈ અદ્ભુત કાર્ય કરવામાં એને સાથ આપ્યો હોય એના માટે પણ યુઝ તો થાય છે, પણ ખાસ કરીને નેગેટિવ મોડ ઉપર જ લેવાય છે. એટલે કે કોઈ ગુનાનો સાથીદાર, એને કહેવાય છે અકમ્પ્લાઇસ. ચાલો મિત્રો નેક્સ્ટ વર્ડ જોઈએ અ પર્સન હુ ઇઝ ફાઉન્ડ વિથ નો ગિલ્ટી બાય ધ કોર્ટ. એટલે કે કોર્ટમાં જે કેસ ચાલતો હોય ને એમાં કોર્ટ દ્વારા જેને ગુનેગાર ઠેરવવામાં ના આવ્યો હોય એવો નિર્દોષ માણસ, દોષી ઠેરવવામાં ના આવ્યો એવો નિર્દોષ માણસ, એને ઇંગ્લિશમાં કહેવાય અક્વિટ. શું કહીશું મિત્રો? અક્વિટ. નેક્સ્ટ વર્ડ છે મિત્રો વન હુ પરફોર્મ્સ ડેરિંગ જિમ્નેસ્ટિક ફિયર્સ. જે એવા પરફોર્મ એવી ટ્રીકો બતાવે છે કે જે ખરેખર ડરામણી હોય અથવા ભયાનક હોય. જિમ્નેસ્ટિક ફિયર્સ એટલે કે જીમમાં પણ આપણને ડર લાગતો હોય એવી ડેરિંગ કરનારી બધી ટ્રિક્સ બતાવનારને આપણે શું કહીએ છીએ? નટ એટલે કે એક્રોબેટ. એ જ રીતે મિત્રો નેક્સ્ટ વર્ડ છે ધ પીરિયડ બિટવીન બોયહુડ એન્ડ યુથ. એટલે કે બાળપણ અને યુવાની વચ્ચેની અવસ્થા, તરુણ અવસ્થા અથવા કિશોર અવસ્થા. તો એને મિત્રો અંગ્રેજીમાં શબ્દ છે આપણી પાસે એડોલેસન્સ. શું છે? એડોલેસન્સ ફરતી એડોલેસન્સ. નેક્સ્ટ વર્ડ છે મિત્રો પ્લેસ વેર એરોપ્લેન્સ લેન્ડ ઇઝ કોલ્ડ એરોડ્રોમ. તો એવી જગ્યા કે જ્યાં એરોપ્લેન્સ ઉતરતા હોય તો એને શું કહીશું મિત્રો? એરોડ્રોમ. એ જ રીતે નેક્સ્ટ છે સાયન્સ ઓર સ્ટડી ઓફ ફિલોસોફી ઓફ બ્યુટી. એટલે કે સુંદરતાના મનોવિજ્ઞાનનું અભ્યાસ, સુંદરતાના તત્વવિજ્ઞાનનો અભ્યાસ અથવા એનું સાયન્સ એટલે કહીશું એસ્થેટિક્સ. મિત્રો સૌંદર્ય શાસ્ત્ર એટલે એસ્થેટિક્સ. એ જ રીતે લિસ્ટ ઓફ હેડિંગ ઓફ ધ બિઝનેસ ટુ બી ટ્રાન્ઝેક્ટેડ એટ અ મિટિંગમાં જે બિઝનેસના પોઈન્ટની ચર્ચાઓ કરવાની હોય એ જ પોઈન્ટનું લિસ્ટ એટલે કે હેડિંગનું લિસ્ટ. તો એને મિત્રો શું કહેવાય છે? કાર્યસૂચિ એટલે કે એજન્ડા. એના પછી નેક્સ્ટ વર્ડ મિત્રો આજનો વન હુ ફર્સ્ટ અટેક્સ ઓન એનિમી. જે દુશ્મન ઉપર સૌથી પ્રથમ હુમલો કરે છે તો એ વ્યક્તિને શું કહીશું મિત્રો? અગ્રેસર, આક્રમણખોર. એ જ રીતે અ પર્સન હુ ઇઝ નોટ શ્યોર ઓફ ધ એક્ઝિસ્ટન્સી ઓફ ગોડ. ભગવાન છે એવું એટલે કે ભગવાનના અસ્તિત્વનું વિશે પોતે શ્યોર નથી એવો માણસ, તો એને શું કહેવાય છે મિત્રો? અગ્નોસ્ટિક, અગ્નેયવાદી. મિત્રો યાદ રાખજો, એક નાસ્તિક હોય ને એક આસ્તિક હોય. આસ્તિક એટલે અથેઇસ્ટ અને નાસ્તિક એટલે અથેઇસ્ટ. તો પણ એ બેની વચ્ચે જે અગ્નેયવાદી છે, બેની વચ્ચે ભગવાન છે કે નથી એ ટેન્શનમાં છે, એ શંકાશીલ છે, એને વિશ્વાસ નથી, તો એ મિત્રોને એને માણસને કહેવાય છે એગ્નોસ્ટિક, અગ્નેયવાદી. એ રીતે મિત્રો નેક્સ્ટ વર્ડ છે પ્રિન્સિપલ ઓફ લિવિંગ એન્ડ એક્ટિંગ ફોર અધર્સ.
એટલે કે બીજા માટે જીવવું ને બીજા માટે કામ કરવું, એવા સિદ્ધાંતવાદી માણસ, એવો સિદ્ધાંત, એ સિદ્ધાંતને કહીશું પ્રિન્સિપલ, એવો સિદ્ધાંત એને કહીશું આપણે અલ્ટ્રુઇઝમ, પરોપકાર વૃત્તિ અથવા પરમાર્થ વૃત્તિ. બીજી રીતે પણ પૂછી શકાય મિત્રો, ડિસઇન્ટરેસ્ટેડ એન્ડ સેલ્ફલેસ કન્સર્ન, એટલે કે પોતાનું ઇન્ટરેસ્ટ ના હોય, પોતાનું કોઈ સ્વાર્થ ના હોય, સેલ્ફલેસ બિનસ્વાર્થી, કન્સર્ન ફોર ધ વેલ બિંગ ઓફ અધર્સ, બીજાના સારાપણા માટે નિર્દોષ અને અનાસક્ત બંધન, એટલે એને કહેવાય છે અલ્ટ્રુઇઝમ, પરોપકારની વૃત્તિ, પરમાર્થ વૃત્તિ. નેક્સ્ટ મિત્રો, વન હુ પરસ્યુઝ અ થિંગ ફોર પ્લેઝર એન્ડ નોટ એઝ એ પ્રોફેશન, એટલે કે એવી વ્યક્તિ કે જે ફક્ત પ્લેઝર એટલે કે પોતાની ખુશી માટે કામ કરતી હોય, કોઈ કામ કરતી હોય અને વ્યવસાય તરીકે નહીં, એટલે કે પૈસા ના લેતી હોય એમ પણ કહી શકો તમે કંઈક કામ કરવાના, તો એને કહેવાય છે ખુશીથી કામ કરવું, અથવા કલા પ્રેમી એટલે કે કોઈ કામ કરવાની પ્રેમ ધરાવતો હોય, ખાલી કરવાનો મોજ લેતો હોય, તો એને ઇંગ્લિશમાં કહેવાય છે મિત્રો અમેચર. તો અમેચર એટલે એવો વ્યક્તિ કે જે કંઈક કામ કરે અને એના પૈસા ના લે, ખાલી પોતાના દિલના રાજીપા માટે કરતો હોય. એ રીતે મિત્રો, અ વુમન હેવિંગ મસ્ક્યુલિન ફીચર્સ, એટલે કે પુરુષ લૈંગિક એટલે કે પુરુષ જેવા બધા ફીચર્સ ધરાવતો હોય એવી સ્ત્રી, તો એને કહીશું રણચંડી અથવા બિરાંગના, અંગ્રેજીમાં એમેઝોન. આ એમેઝોન વેબસાઇટ એના ઉપરથી જ આવી ગયા મિત્રો. નેક્સ્ટ વન, હુ કેન યુઝ એઇધર ઓફ હિઝ હેન્ડ્સ વિથ ઇઝ, એટલે કે એવો વ્યક્તિ કે જે પોતાના બંને હાથને સરળતાથી યુઝ કરી શકતો હોય, એટલે કે બંને હાથને કોઈ કામ કરવા માટે બંને હાથથી કરી શકે એવું નિપુણ હોય, તો એને કહેવાય છે મિત્રો એમ્બીડેક્સ્ટ્રસ. શું કહેવાય છે? એમ્બીડેક્સ્ટ્રસ. એમ્બી શબ્દ બે શબ્દને નો અહીંયા નિર્દેશ કરે છે, તો એમ્બીડેક્સ્ટ્રસ. એના પછી નેક્સ્ટ મિત્રો છે અ સેન્ટેન્સ હુઝ મિનિંગ ઇઝ અનક્લિયર, એક એવું વાક્ય કે જેનું મિનિંગ અનક્લિયર હોય, અસ્પષ્ટ હોય, સંદિગ્ધ હોય, શંકાશીલ હોય, તો એને કહીશું મિત્રો એમ્બિગ્યુઅસ. અહીંયા એમ્બી દ્વિ શબ્દને નોતરે છે, દ્વિ એટલે બે, તો એમ્બિગ્યુઅસનો મતલબ થશે અસ્પષ્ટ એટલે કે બે અર્થ ધરાવનારું. નેક્સ્ટ મિત્રો વર્ડ છે અ પર્સન હુ હેઝ બોથ ક્વોલિટીઝ, ઇન્ટ્રોવર્ટ એન્ડ એક્સ્ટ્રોવર્ટ. ઇન્ટ્રોવર્ટ એટલે અંતર્મુખી, એક્સ્ટ્રોવર્ટ એટલે બહિર્મુખી, અને અંતર્મુખી અને બહિર્મુખી આમ બંને પ્રકારની ક્વોલિટીઝ જો હોય જે માણસમાં, તો એ માણસને આપણે શું કહીશું, તો કે બે એટલે એમ્બી, તો એમ્બીવર્ટ. અહીંયા ઉભયમુખી અથવા પરિવર્તનશીલ એવું વ્યક્તિત્વ ધરાવનારી વ્યક્તિ. મિત્રો ઇન્ટ્રોવર્ટ એટલે એકાંકી જીવન અથવા પોતાની જ રીતે રહેનાર, અને એક્સ્ટ્રોવર્ટ એટલે કે બહારી રહેનાર, હળીમળીને રહેનાર, મિત્રો સાથે રહેનાર, તો એ વ્યક્તિ, તો આ બંને ગુણ ધરાવનારને એમ્બીવર્ટ કહીશું મિત્રો. નેક્સ્ટ વર્ડ છે મિત્રો શોઈંગ અ પોલાઇટ ઓર ફ્રેન્ડલી ડિઝાયર ટુ અવોઇડ ડિસએગ્રીમેન્ટ ઓર આર્ગ્યુમેન્ટ, કોઈની સાથે દલીલમાં ન પડવા માટે, કોઈની સાથે ઘર્ષણમાં ન પડવા માટે, અસંમતિ અથવા એવી કોઈ આર્ગ્યુમેન્ટને ટાળીને પોતાની ફ્રેન્ડલી અથવા વિવેકી ડિઝાયર બતાવતો હોય, ઈચ્છા બતાવતો હોય, એટલે કે બીજા માટે સુખદ અથવા મિલનસાર વર્તન કરતો હોય, તો એને આપણે અમેકેબલ કહીએ છીએ મિત્રો, અમેકેબલ. નેક્સ્ટ વર્ડ છે કેપેબલ ઓફ લિવિંગ ઓન વોટર એન્ડ લેન્ડ. તો અહીંયા મિત્રો આવી ગયું વોટર અને લેન્ડ, એટલે કે બંને રીતે પાણી અને જમીન આમ બંને રીતે રહી શકતો હોય એમ ઉભય સ્થળીય અથવા ઉભયજીવી, તો એને કહીશું એમ્ફીબિયસ. તો અહીંયા તમે જોયું હશે એમ્ફી એટલે એ એમ્બી અથવા એમ્ફી બે આપણને બતાવે છે બે, અને એમ્ફીબિયસ એટલે ઉભયસ્થલીય. નેક્સ્ટ વર્ડ છે મિત્રો સાયન્સ ડીલિંગ વિથ ધ ડિસીઝ ઓફ એનિમલ્સ, પ્રાણીઓના રોગો સાથે ડીલ કરનારું સાયન્સ, એને આપણી પશુરોગશાસ્ત્ર એને ઇંગ્લિશમાં કહેવાય છે જોયાટ્રિક્સ. મિત્રો યાદ રાખજો, જોરિયા નહીં, જોયાટ્રિક્સ, ZOIA, જોયાટ્રિક્સ છે. નેક્સ્ટ છે સ્ટડી ઓફ એનિમલ ઇઝ કોલ્ડ, અહીંયા પ્રાણીશાસ્ત્ર એટલે કે પ્રાણીઓનો અભ્યાસ કરવાનો છે. લાસ્ટ વર્ડમાં હતો મિત્રો પ્રાણીઓના રોગનો અભ્યાસ કરવાનો હતો, અહીંયા છે પ્રાણીઓનો અભ્યાસ એટલે ઝૂલોજી. લોજી એટલે શાસ્ત્ર અને જૂ એટલે પ્રાણી, તો અહીંયા પ્રાણી સંગ્રહાલય, તો ઝૂલોજી એટલે પ્રાણીને લગતું શાસ્ત્ર એટલે પ્રાણીશાસ્ત્ર. નેક્સ્ટ મિત્રો વર્ડ છે લેક ઓફ બ્લડ, એટલે ખૂનની કમી હોવી, અને ખાસ કરીને એમને પૂછાય તો એના સાયન્ટિફિક પોઈન્ટ સાથે પૂછાય કે કન્ડિશન ઇન વિચ there is a deficiency of red cells or hemoglobin in the blood, એટલે કે એવી સ્થિતિ, એવી પરિસ્થિતિ કે જ્યાં બ્લડની અંદર હિમોગ્લોબિનની કમી હોય અથવા લાલ રક્તકણો એટલે કે રેડ સેલ્સની કમી થઈ જાય, અને એના કારણે શું પરિણામ આવે તો કે રિઝલ્ટિંગ ઇન પોલર એન્ડ વેરીનેસ, અને એના કારણે આ ખામીઓ સર્જાતી હોય, થાક લાગતો હોય, હાડકા નરમ પડતા હોય વગેરે, તો એવા રોગને શું કહેવાય, એવી પરિસ્થિતિને અનેમિયા કહેવાય છે મિત્રો. અનેમિયા પહેલાંનો શબ્દ હતો અને હવે આમાંથી આ ANA એટલે કે એન પછીનો એ કાઢીને એને નવો શબ્દ બનાવ્યો છે રિફોર્મમાં, એનેમિયા.
અને ગુજરાતીમાં એને કહેવાય છે પાંડુ રોગ અથવા રક્તક્ષીણતા. એના પછીનો વર્ડ છે મિત્રો એબ્સન્સ ઓફ લો એન્ડ ઓર્ડર, એટલે અરાજકતા ફેલાઈ જવી, એટલે કે કાયદા અને વ્યવસ્થાને ની ગેરહાજરી થઈ જવી. અને એના માટે અરાજકતા માટે શબ્દ છે મિત્રો એનાર્કી. એનાર્કી યાદ રાખજો મિત્રો. નેક્સ્ટ વર્ડ છે અને આજનો છેલ્લો શબ્દ છે સાયન્સ ઓર સ્ટડી ઓફ હ્યુમન બોડી, એટલે કે માનવ શરીર વિશેનો અભ્યાસ અથવા એના વિશેનું વિજ્ઞાન. તો એને કહેવાય છે શરીર રચના વિજ્ઞાનને એનાટોમી. તો અહીંયા આ એનાટોમી એટલે શરીર રચના વિજ્ઞાન. અને આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આજના 25 વર્ડ તમે શીખ્યા છો અને એ 25 વર્ડ માટે ફરીને રિપીટ કરી અને તમારી નોટના અંદર આ શબ્દ લખી અને મેં ગુજરાતી સાથે સમજાવ્યું છે. ફ્રેઝીસ શબ્દ સમૂહને ગુજરાતી સાથે સમજાયા છે અને એનો એક શબ્દ શું થાય એ પણ ઉચ્ચારણ સાથે આપ્યું છે. તમે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરો અને નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી બીજા 25 વર્ડ સાથે મળવાના છીએ. ત્યાં સુધી ઓલ ધ બેસ્ટ.